સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં। હું છું વિપુલ પ્રજાપતિ। ગઈકાલે જે વિપરજોય વાવાઝોડું જે છે તે જખો બંદર પાસે જે છે લેન્ડફોલ થયા બાદ તેની અસર જે છે જોવા મળી છે। ત્યારે આપણે માળિયાના જે જુમાવાડી વિસ્તાર છે, જુમાવાડી વિસ્તારમાં આપણે આવ્યા છે। મોટાભાગે અહીં જુમાવાડી વિસ્તારમાં તમામ લોકોને સ્થળાંતર 3 દિવસ પહેલાં જ કરી દેવામાં આવ્યું હતું। ત્યારે જુમાવાડી વિસ્તારમાં શું કામ સ્થળાંતર કરે તે અમે તેના વિશે વાત કરીએ તો તમે જુઓ કે અહીંયા જે પાણી ભરાઈ ગયા છે, અહીંયા પાણી એટલા ભરાઈ ગયા છે કે અંદર ટૂંકમાં કોઈ પણ વ્યક્તિ રહી શકે નહીં। અને પવન પણ એટલો બધો છે કે કાંઈ સામાન્ય અત્યારે અહીં પવન છે તો પણ એટલો બધો પવન ફૂંકાઈ રહ્યો છે કે અહીંયા જે છે ઊભું પણ ના રહી શકાય તેટલો પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે તંત્રએ અગમચેતીના ભાગરૂપે અહીં સ્થળાંતર જે છે તે કરી દેવામાં આવ્યું છે અને ખૂબ જે સ્થળાંતર કરી નાખવામાં આવ્યું છે। આ ઉપરાંત આ બાજુ પણ તમે જુઓ કે ઘણા બધા થાંભલાની જે લાગડ પડી ગયા છે, અગરિયાઓ જે છે અગરિયામાં પણ પાણી ભરાઈ ગયા છે, અગરિયામાં પણ પાણી ભરાઈ ગયા છે અને થાંભલાઓ પણ તમે જુઓ આ થાંભલાઓ પણ પડી ગયા છે। એટલે માળિયાના જે જુમાવાડી વિસ્તારની આ પરિસ્થિતિ છે। એટલે બીજે પણ જે ક્યાં ક્યાં નુકસાન છે તે પણ તમે અમને જે અમે કોમેન્ટમાં જણાવજો। અત્યારે આપણે જુમાવાડી વિસ્તારની જે છે મુલાકાત લીધી છે, ત્યાં પાણી ભરાઈ ગયા છે જુમાવાડીમાં, પરંતુ સદનસીબે કોઈ પણ એક પણ વ્યક્તિ જે છે તે અહીંયા રહેતું નથી કે અહીંથી તમામને જે છે તે સ્થળાંતર કરી દેવામાં આવ્યા છે। નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો। મોરબી અપડેટ સાથે ખૂબ ખૂબ આભાર।